મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું દાલ પકવાન। મારી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરશો। એના માટે જોઈશે મેંદો, આદુ લસણ મરચાંની પેસ્ટ, ડુંગળી, કોથમીર, ટામેટાં, શેકેલો જીરાનો પાવડર, ચણાની દાળ, મગની દાળ, ખાટી મીઠી ચટણી, તીખી ચટણી કોથમીરની, કાપેલા લસણ અને મરચાં, હિંગ ને મરીનો ભૂક્કો, મીઠું, તેલ, ઘી। હવે આપણે દાળ બનાવીશું। એના માટે મેં મગની દાળ ને ચણાની દાળ પહેલાં અગાઉથી ધોઈને પલાળેલી જ છે ને કુકરમાં આપણે નાખી દઈશું। તમે ચણાની દાળને પણ દાળ બનાવી શકો છો, પણ મેં બે મિક્સ લીધી છે। દાળ ઉભરાય નહીં એના માટે આપણે થોડું તેલ કુકરમાં નાખી દઈશું ને પાણી ઉકળે એટલે આપણે કુકર બંધ કરીશું ને 3 સીટી વગાડી લઈશું। દાળ થાય એટલી વાર આપણે લોટ બાંધી દઈએ। આપણે મેંદો લઈશું, ઘીનું મોણ મૂકીશું, તેલ પણ મૂકી શકો છો તમે, ઘી હશે તો સારું લાગશે। મીઠું નાખીશું, આપણો લોટ બંધાઈ ગયો છે। આવી રીતે લોટ બાંધવાનો છે। આવો એને થોડી વાર આરામ આપો। આપણે લોટને થોડી વાર આરામ આપ્યો તો હવે આપણે એને ઘી નાખી ને મસરી લઈશું। હવે આપણે પકવાનની પૂરીઓ બનાવી દઈશું। બધી પહેલાં થોડી વાર સુકાય એટલે આપણે તળીશું તો થોડી વ્યવસ્થિત રહેશે। આપણી પૂરી બનાવી જાય પછી કાંટાવાળી ચમચીથી આવી રીતે કરી દેવાનું કે આપણી પૂરી ફૂલે નહીં। હવે આપણે તળી દઈશું। આપણે દાલ પકવાન બનાવવાની પૂરીઓ તૈયાર થઈ ગઈ છે। તમે તમારી સાઈઝમાં જે રીતે બનાવી હોય એ રીતે બનાવવાની। બહુ જાડી નહીં બનાવવાની। હા, બહુ જાડી નહીં બનાવવાની। હવે આપણે ઘી મૂકીશું, વઘારમાં જીરું નાખીશું, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીશું, તમે તેલનો પણ વઘાર કરી શકો છો। ઘી હોય તો સારું લાગે। ડુંગળી, સ્વાદ મુજબ મીઠું,
હળદર એ સાથે કરી લઈશું. હવે આપણે મરચું નાખીશું. હું રેગ્યુલર મરચું નાખું છું. કાશ્મીરી મરચું તમારે નાખવું તો નાખી શકો. ધાણા જીરું, ગરમ મસાલો પણ નાખી શકો છો, નાખવો હોય તો. હવે આપણે દાળ નાખી દઈશું. દાળ તમે તમારી રીતે જાડી પતલી બનાવી શકો. હવે આપણે દાળમાં થોડો તડકો મારીશું. આમાં આપણે તેલ લઈશું. તડકા માટે આપણે મરચાં અને લસણ કાપેલું છે એ જ નાખવાનું છે. ત્યાં નાખવાથી થોડો દાળનો ટેસ્ટ ચેન્જ થઈ જાય. સાથે મરીનો ભૂકો પણ નાખીશું. દાળમાં આપણે તડકો લગાવી દઈશું. આપણી દાળ તૈયાર છે. હવે કોથમીર નાખીશું. કોથમીર મેં ધોઈને મૂકેલી છે. બે પાંદડી હાથે તો લીમડાના પણ નાખી દેવાના. આપણા દાલ પકવાન તૈયાર છે. બીજી રીતે આપણે આવી રીતે પણ બનાવીને ખાઈએ ઘરમાં. ગ્રીન ચટણી, ગોળ આંબલી ખજૂરની ચટણી, મરી પાવડર, જીરું પાવડર, ડુંગળી, ટામેટાં, કોથમીર, સંચર પાવડર,